ছেলে એ નરસિંહ મહેતાની લાજ રાખી સાહેબ. કેટલી લાજ રાખી? ચાહે શામળ શાના લગ્ન હોય તોય ભલે, કુંવરબાઈ નું મામેરું હોય તોય ભલે, પિતાશ્રી નું શ્રાદ્ધ હોય તોય ભલે, અને માણેક મહેતી નું અંતિમ કરણ હોય તોય સાહેબ ભલે, ઈશ્વરે કેટલી લાજ રાખી. અરે કોરા કાગળમાં લખીને હુંડી દઈ દે તોય સ્વીકારે, કાંઈ ન હોય ઘરમાં ન હોય સંપદા, છતાં શું કહે? ગરથ મારું ગોપી ચંદન વળી તુલસી હે મનોહાર, ગરથ મારું ગોપી ચંદન વળી તુલસી હે મનોહાર, સાચું નાણું મારે શામળો, સાચું નાણું મારે શામળો, મારી દોલત માં ઝાંજ ને પખાજ રે શામળા ગીરધારી, મારી એ મારી દોલત માં ઝાંજ ને પખાજ રે શામળા ગીરધારી, દ્વારિકાના લોકો કે અહીંયા તો આવી કોઈ પેઢી જ નથી, અને તીર્થવાસીઓના મોઢામાંથી શબ્દો નીકળ્યા, પેલો આપણને લૂંટી ગયો હો, આપણને છેતરી ગયો, નરસિંહ લૂંટી ગયો શબ્દ સાંભળ્યા ને, ભગવાન થી ન સંભળાયા, ભગવાન શામળશા શેઠ નું રૂપ લઈને આવ્યા છે. એ ભાઈ ક્યાં જાવ છો? લાવો લાવો આ તમારી હુંડી લાવો, હું તમને ગોતું છું, હુંડી મને આપો. હુંડી સ્વીકારી વાલે શામળે અને અરજે કીધા કા, હુંડી સ્વીકારી વાલે શામળે અને અરજે કીધા, મહેતાજી ફરી લખજો, મહેતાજી ફરી લખજો, મુજ વાણો તર સરખા કાજરે શામળા ગીરધારી, મુજે મુજે વાણો તર સરખા કાજરે શામળા ગીરધારી, મુજે વાણો તર સરખા કાજરે શામળા ગીરધારી, મારી ભગવાનને તમારું કામ સોંપી દઈ અને ચિંતા છોડી દો સાહેબ. ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે
कृष्ण ने करवू होइते करे चित्त तुषिद ने चिंता धरे कृष्ण ने करवू होइते करे चित्त स्वामने चिंता करे छे कृष्ण ने करवू होइ तेम करशे। અને એક વાત યાદ રાખજો, ભગવાનનું ધાર્યું જ થશે, મારું તમારું ધાર્યું નહીં ચાલે, ભગવાનને જેમ કરવું છે તેમ કરશે। ઉંદર હોય ને, ઉંદર એ ઘરમાં પડેલો એક ટોપલો હોય, એને એમ થાય કે આ ટોપલામાં કંઈક ખાવાનું હશે, એટલે ટોપલાને કાપે, એને ખબર ન હોય કે ટોપલામાં સાપ છે, અને જેવો એ ટોપલો ટોપલો કાપીને અંદર જાય ને, કે સાપ ઉંદરને ખાઈ જાય। ઉંદર કાપે કરંડીઓ અને સાપ ઉંદરને ખાય, ઉંદર કાપે કરંડીઓ સાપ ઉંદરને ખાય, ઉદ્યમ કરતા અવળું પડે ધાર્યું મારા ધણીનું થાય, ધાર્યું મારા ધણીનું થાય। આ તો તમારું ધાર્યું નહીં થાય સાહેબ, ઈશ્વરનું ધાર્યું હશે એ જ થશે। અને અંતે જ્યારે તમે તમામ પ્રકારના બળ લગાડી દેશો અને પછી તમારા હાથમાં કંઈ નહીં આવે ને, તોય તમારે બોલવું પડશે ભગવાનની ઈચ્છા હશે એમ સાહેબ બીજું હું, એટલે પહેલેથી સાહેબ ભગવાનના હાથમાં રાખો, શા માટે તમે ચિંતા કરો છો। પણ એ સમયે જ્યારે દુર્યોધનને વિદુરજી મહારાજ સમજાવે છે કે દુર્યોધન આપણે પાંડવોને એનો રાજનો હિસ્સો આપી દેવો જોઈએ, પણ એ સમયે દુર્યોધન એકનો બે ન થયો અને વિદુરજી મહારાજનો અપમાન કરીને એને કાઢી મૂકે છે। ભગવાન દૂત બનીને આવ્યા હસ્તિનાપુરની અંદર, દુર્યોધન એની આગતા સ્વાગતા કરાવી, લોકો ભગવાનના દર્શન માટે ઉભા છે, અને એ સમયે ભગવાનના દર્શન માટે વિદુર અને સુલભા નારી પણ ઉભા છે, ભગવાનના દર્શન કર્યા, ભગવાને આંખ બંધ કરી અને એનું આમંત્રણ સ્વીકાર્યું, દુર્યોધનની આગતા સ્વાગતા કરી છે, અને એ સમયે ભગવાન કહે છે કે તમે પાંચ ગામ આપી દો એમને। દુર્યોધન એકનો બે ન થયો અને અંતે યુદ્ધની વાત નક્કી થઈ। ભગવાને બહુ સમજાવ્યો પણ ન સમજ્યો, અંતે મધ્યાંતરના સમયે દુર્યોધન કહે છે ચાલો કૃષ્ણ આજ તમારા માટે 56 ભોગ તૈયાર કર્યા છે, ચાલો જમી લઈએ, ભોજન કરી લઈએ। ભગવાન કહે છે મારે તારા 56 ભોગ જમવા નથી, આ 56 ભોગ શું કામ, એને નો 55 કીધા, નો 57 કીધા, નો 50 કીધા, નો કઈ બીજા કીધા, આ 56 જ શા માટે? કેટલા લોકોને ખબર છે, જરા છોકરો લક્ષ્ટી વાળા નહીં હો, હા ટીવીમાં મેં કહી દીધું એ નહીં, બીજા કોઈને 56 ભોગ શા માટે? આધ્યાત્મિક અર્થ કેવો છે તમને ખબર છે, બતાવો, સાંભળો ભાઈ, તો 11 પૂરા કરાવો, હા 6 ને 5 11 નો આંકડો બરાબર છે, તાળીઓ વગાડો એના માટે, 6 ને 5 11 બરાબર છે। કામ ક્રોધ લોભ ભગવાનને નથી ધરવાના કીધા, પણ ભગવાનને 11 નો આંકડો, એ 11 ની અંદર 5 કર્મેન્દ્રિય અને 5 જ્ઞાનેન્દ્રિય અને 11મું મન, આ 11 વસ્તુ ભગવાનને અર્પણ કરો એટલે ભગવાન તમારો 56 ભોગ જમી જાય સાહેબ। જ્યાં સુધી ભાવ ભગવાનમાં ન ભળે, મન ભગવાનમાં ન ભળે, ત્યાં સુધી તમને ભગવાન તમારો ભોગ ન જમે। તમે ભલે ને ગમે તેટલા પકવાન લઈ આવો, ભગવાન તો ભાવનાનો ભૂખો, એટલે મને કેવું ગમે છે સાહેબ। વાલો મારો ભાવનો ભૂખ્યો ભાવથી જમી લઈ, ભગવાન ભાવનાનો ભૂખ્યો છે। ગોપીના ઘરે જમવા ગયો ને, તો ભગવાનને ગોપીએ શું બનાવ્યું, ખીર બનાવી, પણ ખીરમાં ખાંડ નાખવાની મૂક પડતી ને, ભગવાનના માટે નાખ્યું મીઠું, ખૂબ ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ, પૂરી વણીને તૈયાર કરી, પૂરી વણીને તૈયાર કરી, તળતા ભૂલી ગઈ કાનાને નોત રૂદી દૂરે, ભગવાનને નોત રૂદીધું, ખીરમાં નાખી, ખીરમાં નાખ્યું મીઠું, પૂરી વળીને તૈયાર કરી નહીં,
पर कई तड़ता भूली गई। भगवान जम्मा आया न भगवान ने आसन आपू न भगवान ने थाली आपी पाटला पर पीरसी दीधु भगवान ने पेला पोते जम्मा लगी ने अपने घरे मेहमान जम्मा बेहत अपने कही भाई ते चालू करो मेहमान वांधो नहीं चालू करो मेहमान चालू करे पछी आपणे चालू करी। आ तो हवे आपणे आ सिस्टम थई गई बुफे ने एटले जेम आवता जाय जमता जाय। पहेलाना समयमां जान आवती ने मेहमान आवता ने तो पंगत पड़ती अने बधाने बधुं पीरसा जाय पछी एक माणा उभो होय हरिहर चलावो या चलावो केवा हाटू थी हवारनो धोळा कपडा पी नाटा मारतो होय खाली चलावो केवा हाटू थी एक आवो आपणो रिवाज हतो। અહીંયા ગોપીને ગોપીએ ભગવાનને ન કીધું પોતે ચાલુ પડી ગઈ વાલા પેલા જમવા લાગી ને વિવેક ભૂલી ગઈ અને પેલા ભગવાનની પેલા જમી લઈને પછી ભગવાનને કહે છે કનૈયા કહેતો ખરો રસોઈ કેવી બની હવે આવું જમાડ્યા પછી કોઈને પૂછાય રસોઈ કેવી બની પણ ભગવાન એનું માથું ભાંગે એવો હતો કનૈયો એનું માથું ભાંગે એવો એટલે ભગવાને શું જવાબ આપ્યો વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ વાલો કાનોડો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ કાનોડો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ રાધાજી તો રોજ જમાડે રાધાજી તો રોજ જમાડે તારા જેવી નહીં કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ભગવાન ભાવથી જમે એટલે ભગવાને કહ્યું કે દુર્યોધન બે જગ્યાએ ભોજન કરાય અને આપ બધાને પણ આ મહાભારતની એક કથા કહે છે બે જગ્યાએ ભોજન કરાય પેલું ભોજન ન્યા કરાય કે જ્યાં પ્રેમ હોય જ્યાં ભાવ હોય ત્યાં ભોજન કરાય બાકી જમવાની થાળી આપે ને હામે બોય બે જાય કઢી ઉતરી મળું જોઈએ હું જમું ભાવે સાહેબ હા બેટુક ભાઈ એ તો લેને મારો દીકરો તો ભાવે પછી ભલે એમાં શાકમાં મીઠું વધારે હોય પછી ભલે કઢી ખારી હોય હે ને સંભારો ભલે પછી કાચો હોય ભગવાન જયારે ભાવ જમાડે ભાવ આપણે જમાડીએ ત્યારે ભગવાન જમે છે બે જગ્યાએ ભોજન કરવું એક જ્યાં ભાવ હોય ત્યાં અને એક તમારો પ્રાણ સંકટમાં હોય તો કોઈકના ઘરે ભોજન કરવું નકર બને ત્યાં સુધી કોઈના ઘરે ભોજન ન કરવું દુર્યોધનના 56 ભોગ મૂકી અને વિદુર કાકાના ઘરે ભાજી ખાધી ભગવાન નીકળી ગયા અને અંતે વિદુર પણ યાત્રાએ ગયા અને યાત્રાની અંદર યમુનાના કિનારે ઉદ્ધવજી મહારાજ મળ્યા અને એ ઉદ્ધવજી મહારાજને સાથે મિલન થયું ભગવાન સ્વધમ ગમન થયા એના સમાચાર સાંભળ્યા વિદુરને ખૂબ દુઃખ થયું અને અંતે કહે છે કે ઉદ્ધવ ભગવાનનો કોઈ સંદેશો હોય તો મને સંભળાવો ને અને ઉદ્ધવ કહે છે કે વિદુર કાકા તમારે જો ભગવાનનો કોઈ જ્ઞાન ઉપદેશ સાંભળવો હોય તો તમે ગંગાના કિનારે જઈ અને મૈત્રી ઋષિના આશ્રમમાં જાઓ ત્યાં તમને મૈત્રી ઋષિના આશ્રમની અંદર તમને ભગવાનનો સંદેશો સાંભળવા મળશે મૈત્રી ઋષિ તમને સંભળાવશે એટલે એક રાત્રિ યમુનાના કિનારે ભેગા રહી અને વિદુરજી મહારાજ બીજા દિવસના સવારે ગંગા કિનારે ગયા અને મૈત્રી ઋષિના આશ્રમની અંદર જઈ અને મૈત્રી ઋષિની પાસે પોતાનો જ્ઞાન ઉપદેશ સાંભળે છે મૈત્રી ઋષિ જ્ઞાન ઉપદેશ સંભળાવે છે એ ઉપદેશ હું તમને આવતીકાલ સવારે 8:30 કલાકે ભેગા થશું ત્યારે સંભળાવીશ પણ આવો આજની કથાનો વિરામ કરું એ સમયે 2 મિનિટ માટે ભાવ સે ગાઈએ એવી તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય છો આપ સૌને મારી પ્રાર્થના છે સ્વયંસેવકોની પ્રાર્થના છે કોઈને ઊભા ન થવા દેશો જેથી કરીને આજે અહીંયા મહેમાનોના સ્વાગત કરવા છે સ્વયંસેવકો તમામ જગ્યાએ ઊભા રહી જાઓ કથા મંડપમાંથી કોઈ ઊભા થાય તો એને ફરી પાછા બેસાડી દેજો અને અને ઊભા થયેલા માણસનું અપમાન ન થાય માટે હવે કોઈ ઊભા ન થશો જ્યાં સુધી આરતી ન થાય ત્યાં સુધી કોઈ ઊભા ન થશો તાળી પાડો તો મારા રામની રે બીજી તાળી ન હોય જો
करो तो मार राम नी रे बीजी बातू न हो यजो बातू करी लियो मार राम नी रे बीजी बातू न हो यजो स्मरण करो तो सीताराम नारे बीजा स्मरण ना हो यजो स्मरण करो तो राधे श्याम नारे बीजा स्मरण ना हो यजो ताड़ी न हो यजो सब लोग तालियों के साथ गाइए बचपन मां घणो फेर छे रे कोने बचपन कहवाय जो बचपन बचपन मां घणो फेर छे रे कोने बचपन कहवाय जो बचपन मा ध्रुव जी ने हरी मिला रे इने बचपन कहवाय जो बचपन मा प्रहलाद ने नृसिंह मिला रे इने बचपन कहवाय जो बातू करो तो मारा राम नी रे बीजी बातू न हो यजो बातू करो तो मारा राम नी रे सब लोग तालियों के साथ गाइए युवानी युवानी माँ फेर छे रे युवानी कोने कहवाय जो युवानी माँ मीरा बाई ने श्याम मिला रे युवानी एने कहवाय जो युवानी माँ मीरा बाई ने श्याम
केने कहवाय जो ताड़ी पाड़ी लियो मारा रामनी रे बीजी ताड़ी ना होय जो गड़पण मा घणो फेर छे रे कोने गड़पण कहवाय जो गड़पण गड़पण तमे हूँ करो रे कोने गड़पण कहवाय जो गड़पण मा सबरी बहने राम मया रे इने गड़पण कहवाय जो गड़पण मा सबरी बहने राम मया रे इने गड़पण कहवाय जो ताड़ी ना हो ये जो बातू करो तो मारा सामनी रे दीदी बातू ना हो ये जो समरण करो तो सीता राम ना रे बीजा समरण ना हो ये जो समरण करो तो राधे श्याम ना रे बीजा समरण ना होई जो ताली पाड़ी लियो मारा राम नी रे बीजी ताली ना होई जो जितला लोगो बैठा जो ना एक बार हाथ अधर कीने 30 सेकंड मारे भाव से गाइए ताली पाड़ो तो मारा राम नी रे बीजी ताली न होई जो ताली पाड़ो तो मारा राम नी रे ताली न होई जो बातू करी लियो मारा राम नी रे बीजी बातू न होई जो बातू करी लियो मारा राम नी रे बातू न होई जो समरण करो तो सीता राम ना रे बीजा समरण न होई जो रसियो रूपाड़ो रंगरे लियो घेर जाऊ गम तू नथी कान रसियो रूपाड़ो रंगरे लियो घेर जाऊ गम तू नथी के वो रसियो रूपाड़ो रंगरे लियो घेरे जाऊ गम तू नथी वो रसियो रूपाड़ो रंगरे लियो घेरे जाऊ गम तू नथी ए मारे माथे छे पानी नी हेलरे घेरे जाऊ गम तू
रसियो रूपाड़ो रंगरेलियो घेरे जाऊ गम तू नथी रसियो रूपाड़ो रंगरेलियो घेरे जाऊ गम तू नथी भज मन श्री राधे भज मन श्री राधे भज मन श्री राधे भज मन श्री राधे बोलो भाई श्री राधे बोलो भाई श्री राधे गाओ भाई श्री राधे गाओ भाई श्री राधे कान रसियो रूपाड़ो रंगरेलियो घेर जाऊ गम तू नथी कान एवो रसियो रूपाड़ो તમને ખબર છે આપણે સ્કૂલમાં ભણતા ત્યારે આપણે શિક્ષક આપણને રિસેસમાં ઓલી ખો માટલી રમાડતા આ બાજુ શું કહેતા ખબર નહીં મને ખો માટલી કે હા ખો માટલી રમાડતા એમાં નક્કી હોય ક્યાં ખો દેવો હે જ્યાં આપણને અનુકૂળ આવે ત્યાં દઈ દઈએ હે ને તો અહીંયા એવું જ ચાલશે કાન રસિયો રૂપાળો એવો રસિયો એ મારે મારી માથે છે કાન રસિયો રૂપાળો રંગરેલિયો ઘેર જાઉ ગમ તું નથી તોય તમારે જાવું પડશે આજના દિવસની કથાને અહીંયા વિરામ કરીએ બાપ આવો સૌ સાથે મળીને મારા ઠાકોરના નામનો ભાવથી ઘોષ કરીએ હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે જય જય રાધે જય જય રાધે જય જય બોલો વૃંદાવન વિહારી લાલ કી ભાગવત ભગવાન કી દ્વારિકાધીશ કી બાલકૃષ્ણ ભગવાન કી સદગુરુ ભગવાન કી આજ કે આનંદ કી પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ આજના દિવસની કથાને વિરામ આપતા ભગવાનના વાંગમય સુખ એવા ભાગવતજી મહારાજના ચરણોમાં મારા માત પિતા મારા ગુરુ મહારાજ એમના ચરણોમાં અહીં પધારેલા વડીલ માત પિતાઓ તેમજ જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન બ્રહ્મ તત્વ દિવ્ય આત્માને વ્યાસપીઠથી મારા વંદન આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ રાધે રાધે આવતીકાલ સવારે 8:30 કલાકે ફરી પાછા ભગવત ચર્ચા માટે મળીશું એ જ ભાવ સાથે હરિ ઓમ તત્સત દરેક લોકો પોતાના સ્થાને જ બેઠા રહે થોડી સન્માન વિધિ ચાલશે આરતી હજી બાકી છે આરતી અને પ્રસાદ લઈને જ ઊભું થવું જોઈએ એવો નિયમ પૂજ્ય દાદાએ આપણને કથામાં કહ્યો હતો કથાની મર્યાદાને જાળવીને જ્યારે દાદા અહીંથી વિદાય લે ત્યારે જ આપણે સૌએ જવું જોઈએ પોતપોતાના સ્થાને બિરાજમાન થઈ જાઓ થોડું સન્માન વિધિનો કાર્યક્રમ છે જેને આપણે આગળ ચલાવીશું અને ત્યારબાદ આરતી પૂજા થશે સૌપ્રથમ એક રૂઢી વાત અહીંયાથી આવી છે કે અહીંયા પરિવાર દ્વારા એક ચિઠ્ઠી આવી છે
એને ખબર પડી કે વાસુદેવના દાદાએ આ કથા બેસાડી છે. પૂજ્ય જિગ્નેશ દાદાને નમ્ર વિનંતી કરું છું. વર્ષડા વાસુદેવ મહેન્દ્રભાઈ એવી નમ્ર વિનંતી કરે છે કે માયા નામની એક 20 વર્ષની છોકરી જે બોલી શકતી નથી અને એવો મગજથી થોડી કમજોર છે, તેના પપ્પા 6 મહિના પહેલાં સ્વર્ગવાસ થઈ ગયા છે. બાપ વિનાની એ દીકરી આપની કથામાં એવી તરબોળ થઈ છે કે એ પણ ભૂલી ગઈ છે કે મારા પિતા હયાત છે કે નહીં, અને એટલી જ લાગણીથી એવની દીકરીની એવી ઈચ્છા છે કે પૂજ્ય બાપજીના દાદાના મને આશીર્વાદ મળે. તો પરિવારની એવી વિનંતી છે કે આપ આપના એમને આશીર્વાદ આપો. તો હું માયાબેનને અહીંયા સ્ટેજ ઉપર લઈ આવવાનું કહીશ. ત્યારબાદના સન્માનના વ્યક્તિઓના પણ નામ બોલી જાઉં છું. જરા ઝડપથી બધા હાજર રહેજો જેથી કરી અને સન્માન વિધિ આપણી જરા ઝડપથી પરિપૂર્ણ થાય. સૌપ્રથમ ગઈકાલનો જેમનો પ્રસાદ હતો આ મહાપ્રસાદ, જયેશકુમાર સબાપરા એવો પણ અહીંયા હાજર રહે. ત્યારબાદ શ્રી અરવિંદભાઈ બારૈયા, જે પ્રમુખ શ્રી ઉમિયા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ છે, એવો પણ અહીંયા હાજર રહે. શ્રી ગોવિંદભાઈ લાલપરવાળા. ત્યારબાદ આજના પ્રસાદના દાતા શ્રી ગંગારામભાઈ શામજીભાઈ વરસડા, મનુભાઈ શામજીભાઈ વરસડા, ચંદુભાઈ શામજીભાઈ વરસડા, પ્રવીણભાઈ જાદવજીભાઈ વરસડા, એવું પણ અહીંયા હાજર રહે. ત્યારબાદ ધીરુભાઈ ધોરડિયા રાજકોટવાળા, મનુભાઈ ભાલોડિયા, ભૂપત કાકા, નાથાભાઈ બાવરડા, ત્યારબાદ ડૉક્ટર બાવરડા, જમન મામા માકડિયા, આ દરેક લોકો અહીંયા ઉપસ્થિત રહે જેથી દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે. પૂજ્ય દાદાના આશીર્વાદ માયાબેનને પ્રાપ્ત થયા અને એવો ધન્ય બન્યા. અને હવે જે લોકોનું સન્માન કરવાનું છે એમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવી જાય જેથી શાંતાફાઈબા નીચી માંડળ એવો પણ પધારે. થોડી ઝડપ આપણે રાખીશું સન્માન વિધિમાં, દરેક લોકો આવે કેમ કે આપણો સમય પણ થઈ ચૂક્યો છે અને જરા ઝડપથી આપણે સન્માન વિધિને આગળ વધારી શકીએ. પૂજ્ય દાદાના હાથે ખેસ ઓઢાડી અને આશીર્વાદ મળી રહ્યો છે દરેકને. મોટામાં મોટું સન્માન ત્યારે જ કહેવાય, આમ તો સન્માન આપણા વ્યવહારિક રીતે સામાજિક રીતે થતા હોય, પણ જ્યારે કોઈ સંત કોઈ વ્યાસપીઠ ઉપર બિરાજમાન શાસ્ત્રીજી જ્યારે પોતાના આશીર્વાદ આપે અને એની સાથે ઠાકોરજીના આશીર્વાદ હોય, એ જ જગતમાં મોટામાં મોટું સન્માન ગણાય અને એ જ અભિવાદન ગણાય. દાદાની જે સીડીનું વિમોચન આપણે કાલે કરેલું હતું એ સીડી પણ સન્માનની અંદર અપાઈ રહેલી છે. સુંદર કથાનું શ્રવણ આપણે સૌએ આજે કર્યું, જેની અંદર કુંતાજીની સુંદર કથા આવી, વિપદઃ સંતુ ન સસ્વત તત્ર તત્ર જગદગુરુ. પૂજ્ય દાદાએ સુંદર આજે કથાનો અધિકાર લીલા પ્રથમ સ્કંધનું આપણે શ્રવણ કર્યું, જેની અંદર કઈ રીતે ઈશ્વરની પ્રાપ્તિ થાય એના સિદ્ધાંતો આપણને સાંભળવા મળ્યા. દરેકે અલગ અલગ રીતે ઈશ્વરને પ્રાપ્ત કર્યા, કોઈએ દુઃખથી, કોઈએ યુદ્ધથી, કોઈએ ભક્તિથી, કોઈએ પ્રેમથી, કોઈએ જમાડીને, દરેક અલગ અલગ રીતે ઈશ્વરને પ્રાપ્ત કર્યા. કુંતાજીએ તો એમ કહ્યું કે મને શાશ્વત દુઃખ આપો, કેમ કે એ સુખ ઉપર પથરા પડો જેનાથી પ્રભુ ભૂલાય, પણ એનાથી તો એ દુઃખ ભલું જેનાથી પલપલ પ્રભુ રટાય. એવી સુંદર કથાનું શ્રવણ કર્યું ને આવતીકાલે સુંદર સુખદેવજી મહારાજ દ્વારા કથાનો પ્રારંભ થશે. અને હવે આરતી માટે યજમાનો આવી જાય ઉપર, આરતીનું વિધાન આગળ ચાલશે, થોડી પૂજા આરતીનો ક્રમ આપણો ચાલશે અને ત્યારબાદ જ આપ સર્વે આરતી અને પ્રસાદ લઈને જ ઊભા થજો. પૂજ્ય દાદા જ્યારે અહીંથી ઠાકોરજી સાથે વિદાય લે ત્યારબાદ આપણે સૌએ ઊભું થવું જોઈએ. બીજું મને આજે થોડું એ ન ગમ્યું કે દાદાને ચાલુ કથાએ થોડી સૂચનાઓ આપવી પડી. ખરેખર આપણે સૌ મંડપની અંદર જ્યારે પધાર્યા છીએ ત્યારે મંડપની મર્યાદા રાખી અને ખૂબ જ શાંતિથી
પોતાનું સ્થાન ગ્રહણ કરવું જોઈએ. પૂજ્ય દાદાને ચાલુ કથા એ સૂચના આપવી પડે એ સારું ન કહેવાય. તો આવતીકાલથી એ બધા ખૂબ વ્યવસ્થિત રીતે એનું જરા ધ્યાન આપજો. સાતે દિવસના ઠંડાની વ્યવસ્થા શ્રદ્ધાબેન ભાવિનકુમાર ચંદે તરફથી છે અને 28 તારીખની ભોજનની વ્યવસ્થા જયંતિલાલ એણસીભાઈ ચંદેના સ્મરણાર્થે સ્વર્ગસ્થ જયંતિલાલ હસ્તે ભાવિનકુમાર શ્રદ્ધાબેન તરફથી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હરે ઓમ ભદ્રમ કર્ણે ભીષ્ણુયામ દેવા ભદ્રમ પશેમાક્ષ વિરજજત્રા શિરેરંગે તુષ્ટુવાગુસસ્તનો વિરવસે મહિદે વહિતમ જદાયો સુશાંતિર્ભવતો. યજમાનસ્થે જલમગૃહિતવાહ કનુભાઈ નાથમાં જળ આપી દો. બીજા બધા હાથ લગાવી રાખો. બધા યજમાનો તનવાર ભગવાન વિષ્ણુ પરમાત્માનું સ્મરણ કરી જાઓ. વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ. ઓમ અત્રાદિમા મંગલ માસે પુણ્ય પવિત્ર માસે શુભે અધિક જ્યેષ્ઠ માસે ધવલ વક્ષે દશમ્યાયામ તિથો વાર શ્રેષ્ઠ અદ્યસ્મિન દિને બૃહસ્પતિ વાસરે યથા વર્તમાન નક્ષત્ર લગ્ન મૃત સંવાયે એવમ ગ્રહ ગણ વિશેષન વિશિષ્ટાયામ શુભ પુણ્ય તિથો. યજમાનો એ પોતાનું નામ અટક સાથે મનમાં બોલી જવાનું. ભાગવત સપ્તાહ જ્ઞાન અગ્ને દ્વિતીય દિને મધ્યાહન કાલે મધ્યાહન પૂજન અર્ચનાદિ કર્મંચ કરી છે ઝડપ ધરાવી દો. દરેક યજમાનો બે હાથ જોડી વાંગમય સ્વરૂપ દેવતાનું મનથી ભાગવતજીનું સ્મરણ કરી જવાની પ્રાર્થના કરી જવાની. હરિ ઓમ ત્રિભુવન તમનમ તમાલવર્ણમ રવિ કર ગોવર રામ દદાને વપુરલક કુલા વૃતાનો નામ વિજય સખે રતિરાસ્તુ મે નવદિયા પૂર્વ સ્વમાંગમય સ્વરૂપ દેવતાભ્યો નમઃ. સ્વરૂપરાતે ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. વાંગમય સ્વરૂપ દેવતાભ્યો નમઃ. જલમય ધૂપમ આગ્રાપયામિ જલમય દીપમ દર્શયામિ અથ વિપ્રસ્તેન નૈવેદ્યમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ ઇતિ મૂલમંત્રેન સંપ્રોક્ષેત તેનવાયતિ વૃકૃત્ય ચક્રેન સંરક્ષેત પંચ પ્રાણાહુતિમ. ઓમ પ્રાણાય સ્વાહા અપાનાય સ્વાહા વ્યાનાય સ્વાહા ઉદાનાય સ્વાહા સમાનાય સ્વાહા મધ્યે તોયમ સમર્પયામિ. પુનઃ ઓમ પ્રાણાય સ્વાહા અપાનાય સ્વાહા વ્યાનાય સ્વાહા ઉદાનાય સ્વાહા સમાનાય સ્વાહા ઉત્તરા પૂર્વ પોષણમ અસ્તપ્રક્ષાલમ મુખ પ્રક્ષાલમ આચમનીય જલમ સમર્પયામિ. કરોદવર્તાનાથ નમસ્કાર નમસ્કાર મુખવા સફલતાંબુલમ દક્ષિણા પ્રદક્ષિણમ પરિકલ્પયામિ અથ નિરાજનમ. ભગવાનની ભાવથી આરતી ઉતારીએ. રીમ રત્નેશ્વરે નમઃ જ્વાલામાલિની દેવી નમો નમઃ અથ આરાર્તિકમ. सब आरती उतारो मेरे लाल की. सब आरती उतारो मेरे लाल की. हर लाल की मेरे पालन की. लाल की मेरे लाल की. सब आरती उतारो मेरे लाल की. सब आरती I don't know.
ब्रज जननी सस मंगल गावत ब्रज जननी सस मंगल गावत ओ जननी खतिन लाल ने की सब आरती उतारो मेरे लाल ने की सब आरती उतारो मेरे लाल ने की सब आरती उतारो पूरी गवर नगर नवतार संसार सार भुज केंद्र हार सदा वस संत मेरी दियार मिले भव भवानी सही नंदन बाबा मंगल भगवान विष्णु मंगल कर मंगल पुंडरी काक्ष मंगल मनोहर सर्व मंगल मंगल अथारार्जिकं समर्पयामि जलेन शीतलीकृत्यं यानि कानि च पापानि जन्मान्तरकृतानि च तानि सर्वाणि नश्यन्तो प्रदक्षिणां पदे पदे जमनाथे भगवान ने आरती आपी दो हस्ती और देवार्भिवंदन तमे लोग आरती ले लो स्वात्म कल्याण आत्मार्भिवंदन हस्त प्रक्षालन अथ मंत्र पुष्पांजलि हरिः ॐ जगनेन यज्ञमय जन्त देवासानि धर्माणि प्रथमान्यासन्न देहनाकं महिमानः स चन्द्र जत्र पूर्वे साध्या सन्ति देवा पूर्वस्वः वाङ्मयस्वरूपदेवताभ्यो नमः चरण कमलियो मंत्र पुष्पांजलि समर्पयामि पुष्प भागवत जी चरण में पधराई दियो ब्याह जोड़ी भगवानी समा याचना करी जाओ भगवानी प्रार्थना करी जाओ इमने नमस्कार करी जाओ के काये न वाचा मनसेन्द्रेर वा बुद्धियात्मनावा प्रकृते स्तवा करोमि यद्यत् सकलं परस्मे नारायणाय ते समर्पयामि पूर्वस्व वाङ्मयस्वरूप देवताभ्यो नमः प्रार्थना पूर्वक नमस्कार नमस्करोमि चलो यजमान नीचे आवी जाओ अथ संकीर्तनम् श्री कृष्ण गोविंद हरे मुरारी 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 हे नाथ नारायण वासुदेव हे नाथ नारायण वासुदेव काढ़ी नाथ जो मन मंदिर ना कोने कोने थी कचरो काढ़ी नाथ जो
कचरो काढ़ी नाथ जो मन मंदिर ना कोने कोने की कचरो काढ़ी नाथ जो आज सौने बता जगह आपो व्यवस्था जलवाई रहे रीते बता व्यवस्थित जगह आपो स्वयं सेवक भाइयों जरा जगह कराओ पार्वती पतये हर हर महादेव।